હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. સો આજે આપણે લોકો શરૂ કરવા જઈ રહ્યા છીએ ધોરણ 12 સાયન્સ ફિઝિક્સ અને એનું પણ પ્રથમ ચેપ્ટર વિદ્યુતભાર અને ક્ષેત્રો. મિત્રો, ધોરણ 12 સાયન્સને શરૂઆત કરવા પહેલા એક થોડી નાની ચર્ચાઓ જોઈએ. ધોરણ 11 સાયન્સની અંદર પણ આપણે ફિઝિક્સને સરળતાથી એવું ભણી લીધું, ઘણી બધી નવી નવી વાતોને ત્યાં પણ શીખી અને સેમ ઇટ્સ અ રૂલ ઓફ લાઈફ કે જે રીતે તમે કંઈક નવું શીખ્યા એવી રીતે ધોરણ 12 ની અંદર પણ ફરી પાછું કંઈક નવું શીખશો. પણ આ બે વસ્તુની વચ્ચે એક નાનો ડિફરન્સ છે, એ પહેલા થોડો જાણી ગયા. ધોરણ 11 સાયન્સમાં કેવું હતું કે તમે જે પણ કંઈક વસ્તુ ભણ્યા હતા અથવા તો જે ભણવાની શરૂઆત કરેલી હતી એ દરેક વસ્તુને લગભગ તમે જોયેલી હતી અથવા તેવી કોઈ ઘટનાઓને જાણતા હતા કે એને સરળતાથી સમજી શકાય. ફોર એક્ઝામ્પલ તરીકે સમજો કે આપણે લોકોએ શરૂઆતના 1-2 ચેપ્ટર છોડીને પછી જો વાત કરીએ તો ભણવાની શરૂઆત કરી હતી રેખીય ગતિ. ગતિ એટલે કે કોઈ પણ પદાર્થ જ્યારે સમય સાથે પોતાનું સ્થાન બદલે તો એ ઘટના તમે જોયેલી છે, તમે કોઈ વાહનને ગતિ કરતા જોયેલું છે, એટલે તમારા માટે એ બધી વસ્તુ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં ઈઝીલી સેટ થઈ ગઈ. સો હવે અહીંથી એ સમજો કે ધોરણ 12 સાયન્સમાં શું છે. ધોરણ 12 સાયન્સ એવું નથી કહેતો કે ડિફિકલ્ટ છે, પણ ધોરણ 12 સાયન્સ એ સમજવા માટે આપણો જે શરૂઆતનો પાર્ટ છે એક ઇમેજનરી પોર્શનથી શરૂઆત થશે. ફોર એક્ઝામ્પલ તરીકે મેં તમને પ્રથમ ચેપ્ટર માટે નામ કીધું એ મુજબ પ્રથમ ચેપ્ટર છે વિદ્યુતભાર અને ક્ષેત્ર. શું જોઈએ જોવામાં આવે તો સૌથી પહેલો એક શબ્દ છે વિદ્યુતભાર. એવું નથી કે આ વિદ્યુતભાર શબ્દ શું છે એ તમે લોકો પ્રથમ વખત જોઈ રહેલા છો કે અત્યાર સુધી આવો કે આવેલો છે જ નથી. આ વસ્તુ તમને ખબર છે, આ શબ્દ તમે સાંભળી ચૂકેલા છો, પણ વસ્તુ અહીં એ છે કે આ વિદ્યુતભારને તમે જોયેલો નથી કે નથી મેં જોયેલો. સો શરૂઆત જ એક ઇમેજનરી પોર્શનથી સ્ટાર્ટ થાય છે. સો ઇટ્સ ઓકે, આ કંઈક નવું છે, તે જ નવા ઉત્સાહ સાથે આપણે આ દરેક વસ્તુને ભણતા રહેશું. સો શરૂઆત કરીએ ચેપ્ટરથી. ચેપ્ટર નંબર 1 વિદ્યુતભાર અને ક્ષેત્રો. સો અહીંયા જે શબ્દ છે કે આ વિદ્યુતભાર એની ચર્ચાઓ આજના આપણા સેશનનો મુખ્ય હેતુ છે. એની ચર્ચાઓને શરૂ કરવા પહેલા એક શબ્દ જોઈએ સાથે આપેલો છે ક્ષેત્રો. મિત્રો, આ જે શબ્દ ક્ષેત્રો છે, આ ક્ષેત્રોને આપણે લોકો કઈ રીતે સમજી શકીએ તો કે ધોરણ 12 સાયન્સ અને ધોરણ 11 સાયન્સ આ બંનેના કોમ્બિનેશનની અંદર આપણે ટોટલ 3 પ્રકારના ક્ષેત્રો ભણવાના છે, જેની અંદર ધોરણ 11 સાયન્સ NCERT સિલેબસ મુજબ ધોરણ 11 ની અંદર 8મો ચેપ્ટર આપણે લોકો કમ્પ્લીટલી ભણીને પૂરું કર્યું હતું, ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર. સો આ પ્રથમ ક્ષેત્ર જે આપણે લોકો ભણી ચૂકેલા છે કે જ્યારે કોઈ પણ પદાર્થ કે જે પોતાનું એક દળ ધરાવતો હોય એ દળના લીધે એનું કોઈ પ્રકારનું ક્ષેત્ર ફેલાયેલું છે, જેને આપણે લોકો ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર કહેતા હતા અને એ વસ્તુ આપણે સમજી ચૂકેલા છે. હવે આગળ જે ક્ષેત્ર આવવાના છે કયા છે? સો ત્યાર પછીની ઘટનાઓ જે હવે પછી આપણે ભણવાના છે એની અંદર વિદ્યુત ક્ષેત્ર અને જે બીજું છે એ છે ચુંબકીય ક્ષેત્ર. તો મિત્રો, જેવી રીતે ને પદાર્થનું દળ એ જવાબદાર છે ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર માટે, અને આપણે કામ કંઈક ભણ્યા હતા કે ભાઈ બે પદાર્થો છે, બે પદાર્થો તેમની વચ્ચે કંઈક અંતર હોય ત્યારે કંઈક બળ લાગતું હોય વગેરે વગેરે વગેરે. સો એ ગુરુત્વાકર્ષણ બળ આપણે ત્યાં ભણીને આવેલા હતા. એના જ સિમિલર બેઝ ઉપર એક વિદ્યુત ક્ષેત્ર છે અને ત્યાર પછીની ચર્ચાઓ ચુંબકીય ક્ષેત્ર ઉપર છે. તો જેવી રીતે આ ગુરુત્વાકર્ષણ બળ લાગવા માટે પદાર્થનું દળ જવાબદાર છે, એવી રીતે જ આ વિદ્યુત ક્ષેત્ર અને ત્યાર પછી પણ શું ચુંબકીય ક્ષેત્ર એ બંને માટે એક નવી રાશિ જવાબદાર છે અને એ નવી રાશિ એટલે કે વિદ્યુતભાર. સો જેવી રીતે દળ એક પદાર્થનો આંતરિક ગુણધર્મ છે, એવી રીતે એક નવી રાશિ જે આપણે શીખવા જઈ રહ્યા છીએ વિદ્યુતભાર એ પણ પદાર્થનો એક આંતરિક ગુણધર્મ છે, જેના લીધે બે પ્રકારના ક્ષેત્રો ઉત્પન્ન થવાના છે, વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર. ધોરણ 12 સાયન્સની અંદર પ્રથમ ચેપ્ટર, બીજું ચેપ્ટર અને ત્રીજું ચેપ્ટર લગભગ કે જેની અંદર મોટે ભાગે બધી ચર્ચાઓ વિદ્યુત ક્ષેત્ર સાથે સંકળાયેલી હશે. એ પતી ગયા પછી ચેપ્ટર નંબર 4 અને ચેપ્ટર નંબર 5 એની અંદર તમામ ચર્ચાઓ ચુંબકીય ક્ષેત્ર સાથે સંકળાયેલી હશે, અને 5 ચેપ્ટરો પતી ગયા પછી ચેપ્ટર નંબર 6 એટલે કે પ્રેરણ, ચેપ્ટર નંબર 7 એટલે કે AC કરંટ અને ચેપ્ટર નંબર 8 વિદ્યુત ચુંબકીય તરંગો
આ છેલ્લા 3 ચેપ્ટરની અંદર આ બંને ક્ષેત્ર કમ્બાઈન થઈને બાકીની થિયરીઓ આપણે આગળ ભણતા રહીશું. સો મતલબ કે અહીં એવું કહી શકાય કે પ્રથમ ચોપડી માટે જે એક મૂળભૂત વસ્તુ શીખવા જઈ રહ્યા છે એ મૂળભૂત વસ્તુ એટલે કે વિદ્યુત ભાર છે. સો ચર્ચાઓ ચાલુ કરીએ કે આ વિદ્યુત ભાર શું છે અને કેવી રીતે આપણે સમજતા છીએ. ઓકે, સો વિદ્યુત ભાર તમને એક સરળ શબ્દમાં એ કીધું કે જેવી રીતે પદાર્થ માટેનું દળ છે, પદાર્થનું દળ એક એનો આંતરિક ગુણધર્મ છે. હવે વારંવાર મગજમાં એક જ નંબર યાદ રહેશે, આ શું છે? આંતરિક ગુણધર્મ. ઓકે, લેટ્સ સી. સમજો કે ફોર એક્ઝામ્પલ તરીકે મેં તમને એક આઈડિયા આપું છું કે હું છું, રાઈટ? તો મારા હોવાના લીધે મારું કંઈક દળ છે, ક્લિયર? એઝ ઇટ ઇઝ તમે છો અને તમારા હોવાના લીધે તમારું દળ છે, ક્લિયર? તમે એમ કહેશો કે મને મારું દળ નહીં જોઈએ, નોટ પોસિબલ. તમે છો તો તમારું દળ છે, એટલે કે કોઈ પણ જો વસ્તુ છે, કોઈ પણ જો પદાર્થ છે, તે પદાર્થના હોવાના લીધેનું દળ હોવાનું છે, તો એ એનો આંતરિક ગુણધર્મ કહેવાય છે. એઝ ઇટ ઇઝ સમજો ફોર એક્ઝામ્પલ તરીકે અત્યારે મેં કંઈક મારીશ અને અંદરથી લોહી નીકળશે, તે જે લોહી નીકળવાનું છે એ ડેફિનેટલી મારા માટે લાલ કલરનું છે, રાઈટ? તમને માનીશું તમારું લીલું નીકળતું છે? નહીં. ઓલ આર સેમ. તમારા માટે બી લોહી લાલ જ નીકળવાનું છે. તે જે રક્ત છે ને, બ્લડ સેલ, એ પણ પોતે લાલ છે, એ એનો આંતરિક ગુણધર્મ છે. એ તમે ડિસાઈડ કરીને બદલી શકવાના નથી. સો એઝ ઇટ ઇઝ સમજો કે જેવી રીતે પદાર્થ માટે એનો દળ એક આંતરિક ગુણધર્મ છે, એવી રીતે જ કોઈ પણ પદાર્થ હશે તેના માટેનો વિદ્યુત ભાર પણ હશે, એ પણ એનો એક આંતરિક ગુણધર્મ છે. હવે કેવી રીતે થોડી ચર્ચાઓને જોઈએ. સો જો ચેક કરવા જઈએ તો વિદ્યુત ભાર સમજવાની સાથે સાથે એક નાની વસ્તુને એડ કરીએ. સો એડ કરવાથી તમે ઈઝીલી સમજી શકશો. ધોરણ 11 માં આપણે આવું કંઈક ભણ્યા હતા. પ્રથમ ચેપ્ટર મૂળભૂત 4 બળો હતા. એ મૂળભૂત 4 બળોમાં પ્રથમ જે બળ હતું એ હતું ગુરુત્વાકર્ષી બળ. તમે ત્યારે આવી રીતે કંઈક શરૂઆત કરેલી હતી. આ પ્રથમ પદાર્થ છે, આ બીજો પદાર્થ છે. જે પ્રથમ પદાર્થ છે એના માટે ધારી લેવામાં આવે કે માનો કે એનું જે માસ છે, દળ છે, એ m1 છે. અને જે બીજો પદાર્થ છે ધારી લો કે એના માટે લેવામાં આવે કે એનું જે દળ છે, માસ છે, એ m2 છે. આપણે એવું ધારેલું હતું કે આ જે બે પદાર્થો છે, માનો કે એની વચ્ચે જે અંતર છે એ અંતર r જેટલું રેડિયન, રાઈટ? સો નેક્સ્ટ, આ બે પદાર્થો વચ્ચે એમના દળના કારણે એક બળ લાગતું હતું. એ બળને ગુરુત્વાકર્ષી બળ કીધેલું હતું. F ગુરુત્વાકર્ષી બળ g m1 m2 divided by r square. આ તમને બધાને માઇન્ડમાં બહુ ઈઝીલી ખબર છે. થોડું આગળ વધ્યા. યાદ કરો, આ જ 11 સાયન્સની અંદર પ્રથમ મૂળભૂત બળ ગુરુત્વાકર્ષી બળ અને તરત ત્યાર પછી જે બીજો આપણે જોયેલું હતું એ હતું વિદ્યુત ચુંબકીય બળ, રાઈટ? સો હર એ બળની જો ચર્ચા કરીએ તો લગભગ તમારા માઇન્ડમાં જો ક્લિયર હોય તો ફરી પાછું રિપીટ કરો, તો રિકોલ કરવા ટ્રાય કરો. જેવી રીતે પ્રથમ પદાર્થનું દળ હતું એવી રીતે જ એ પદાર્થનો શું હતો? વિદ્યુત ભાર. આઈડિયા આવે છે? મતલબ કે રાશિ નવી નથી, આપણે ભણેલા જ છીએ, રાઈટ? સો સમજો કે પ્રથમ પદાર્થ છે એનો વિદ્યુત ભાર q1 છે, એ રીતે જ બીજો પદાર્થ છે એનો વિદ્યુત ભાર q2 છે, અને એ બે વચ્ચે લાગતું બળ આપણે ત્યારે લખેલું હતું માત્ર જાણકારી માટે અને સમજવા માટે કે એ જે બળ F છે ત્યારે એને વિદ્યુતીય બળ કીધેલું. થોડું k મૂકું છું એડવાન્સમાં, અને આપણે કુલંબીય બળ પણ બોલી શકશું. થોડું જોઈએ કે ત્યારે આપણે સમીકરણ કેવું લખેલું હતું. તો કે વિદ્યુતીય બળ F k q1 q2 by r². હાલ આ બળ અત્યારનો મુદ્દો નથી, આપણે આના પછીના સેશનમાં આને કવર કરશું, પણ આ જાણકારી માટે જોવો જરૂરી હતો કે આ વિદ્યુત બળ આપણે ભણી ચૂકેલા છે. સો સમજો કે ત્યારે આપણે જે q1 q2 લખ્યા હતા એ એક્ચ્યુઅલી પદાર્થનો વિદ્યુત ભાર હતો, રાઈટ? એઝ ઇટ ઇઝ એક બીજો એક્ઝામ્પલ જોઈએ. ઓકે, ધોરણ 11 તો બહુ અલગ વસ્તુ છે. સમજો કે માત્ર ધોરણ 10 ને ચેક કરવામાં આવે તો ધોરણ 10 ની અંદર પણ એક સરળ શબ્દ છે તમને દરેકના માઇન્ડમાં સેટ છે, એ પણ આપણે લોકો જોઈ લો હતો. એ શબ્દ શું હતો? કોઈ પણ એક વાહક તાર છે, રાઈટ? ફોર એક્ઝામ્પલ તરીકે સમજો કે તમે અત્યારે આને એલ્યુમિનિયમ તરીકે લઈ શકશો. એક વાહક તાર લઈ લો. સો કોઈ પણ એક જે વાહક તાર છે, એ વાહક તાર માટે એક સેન્ટેન્સ તમે મોડે કરેલો હતો, I. હા સર, બહુ સિમ્પલ વસ્તુ છે ને. I એટલે તમને મને બધાને આઈડિયા છે સર. પ્રથમ પુરુષ એકવચન,
ના બકા ઇંગ્લિશ હતું, આ ફિઝિક્સ છે, રાઈટ ને? સો I નો મીનિંગ તમને બધાને ક્લિયર છે, એ છે વિદ્યુત પ્રવાહ. સો વિદ્યુત પ્રવાહ એટલે કે I છે. એકદમ સિમ્પલ ઇક્વેશન તમે લોકો લખો ત્યારે ભણી ચૂકેલા છો, દરેક યાદ હશે. સો I is equal to Q by T. એકવાર આ વ્યાખ્યાને થોડું રિકોલ કરવા પ્રયત્ન કરીએ. આવું કંઈક બોલવામાં આવતું હતું, જે પણ રાશિ છેદમાં હોય એને એકમ તરીકે આપણે લોકો જનરલી બોલીને આગળ વ્યાખ્યાની શરૂઆત કરતા હોઈએ. સો એકમ સમયમાં આ જે પણ વાહકતાર છે એના આડછેદમાંથી પસાર થયેલા વિદ્યુત ભારના જથ્થાને, રાઈટ, again એકવાર રિપીટ કરું છું. એકમ સમયમાં કોઈ પણ વાહકતાર ના આડછેદમાંથી પસાર થયેલા કોના જથ્થાને? વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. સોનો મતલબ આ વિદ્યુત ભાર શબ્દ અત્યારથી આપણી સાથે સંકળાવા નથી જતો, આપણે એને ઘણા સમયથી શીખતા આવતા જ છે. જસ્ટ હવે આ શબ્દને આપણે લોકો ડીપમાં નહીં જવાના છે. ઓકે, સો થોડો બેઝિક આઈડિયા મને આપ્યો છે કે આ શબ્દ આપણી સાથે જોડાયેલો છે. સો હવે એના ઉપર આગળ કામ બતાવતા ગયા. વિદ્યુત ભાર, જનરલી વિદ્યુત ભારને આપણે લોકો અહીંયાથી ઇન્ડિકેટ કરશો કાં તો કેપિટલ Q અથવા તો જો તમે કમ્ફર્ટેબલ હોય તો એ સ્મોલ q તરીકે દર્શાવાશે. સો જો ચર્ચાઓ જોવા જઈએ તો વિદ્યુત ભાર જે Q છે એના માટે સૌથી પહેલી સંજ્ઞા જે આપણે કીધી એ મુજબ એ વિદ્યુત ભારને તમે Q, કેપિટલ Q અથવા તો સ્મોલ q પણ કહી શકશો. નેક્સ્ટ અગાડી આ કેપિટલ Q અથવા તો સ્મોલ q કીધા પછી જો આ એક સમીકરણ એક આપણા માઇન્ડમાં સેટ હોય તે સમીકરણથી એનો એક એકમ પણ સેટ કરી શકાય કે એનો એકમ શું બનશે તે વિદ્યુત ભારના એકમ માટે આપણે લઈ શકીએ કે જો મેં કદાચ q ને સૂત્ર કરતા બનાવી દઉં, રાઈટ? સો q is equal to I into E. સો ફાઇનલી એક એવો એકમ છે આપણે લોકો સમજી શકીએ. I વિદ્યુત પ્રવાહ જનરલી એમ્પિયરમાં આવતો હોય અને ઇન્ટુ t સમય જે છે સમયનો એકમ સેકન્ડ છે. સો એક આ રાશિ કે જે એક્ચ્યુઅલી આપણને એવું લાગે છે કે આપણે નવી ભણી રહેલા છે, પણ એ રાશિ આપણને ઘણી ડિટેલમાં ઓલરેડી ખબર છે. અને એ વિદ્યુત ભાર માટે એક એકમ જે વગર ભણી તમે જાતે પણ બનાવી શકતા હતા એ હતો એમ્પિયર ઇન્ટુ સેકન્ડ. ઓકે, પણ ધોરણ 12 સાયન્સની અંદર જનરલી આપણે એમ્પિયર ઇન્ટુ સેકન્ડમાં નથી દેવાના. આપણે વિદ્યુત ભાર માટે જે એકમ યુઝ કરવાના છે એ છે કુલમ્બ અને એને આપણે ઇન્ડિકેટ કરશું કેપિટલ C વડે. ઓકે, સો અગેન એક રિપીટ કરી લઈએ. જે રાશિ ભણવાની શરૂઆત કરી છે વિદ્યુત ભાર છે. વિદ્યુત ભાર Q તરીકે ઇન્ડિકેટ થશે. કેપિટલ Q લખો, સ્મોલ q લખો, કોઈ પ્રોબ્લેમ નથી. આ Q વિદ્યુત ભાર માટે એકમ જનરલી આના ઉપરથી તમે એવું સમજી શકો કે એમ્પિયર ઇન્ટુ સેકન્ડ. અધરવાઇઝ આપણે જે હવે પછી ટી પાડવાની છે કે જેની અંદર આપણે લખતા રહેશું એ છે કુલમ્બ. નેક્સ્ટ અગાડી એકમ રેડી થઈ ગયો. સિમ્પલ વસ્તુ છે કે ત્યાર પછી જનરલી ફિઝિક્સ ની અંદર પારિમાણિક સૂત્ર આપણે કમ્પ્લીટ કરતા હોઈએ. સો એકવાર એ પણ જોઈ લઈએ. સો ધ્યાન આપતા છો. નેક્સ્ટ પારિમાણિક સૂત્ર જો ઉપરના એકમ પરથી બનાવવામાં આવે તો સિમ્પલ વસ્તુ છે. m માસ નથી 0, l લેન્થ નથી 0. ઓકે, સો t ટાઈમ ફોર સેકન્ડ, રાઈટ? સો આ બાજુ t1 અને એમ્પિયર a1. સો આ થી દર્શાવવાની પ્રથમ પદ્ધતિ m0 l0 t1 a1. નેક્સ્ટ અને બીજી પદ્ધતિથી પણ દર્શાવી શકાશે કુલમ્બ માટે ડાયરેક્ટલી. એને કેવી રીતે ઇન્ડિકેટ કરી શકાય એ પણ થોડું માઇન્ડમાં સેટ કરો. m0 l0 t0 વિદ્યુત ભાર માટે આ રીતે પણ ઇન્ડિકેટ કરી શકશો q1. સો તમે વિદ્યુત ભારના પારિમાણિક સૂત્રને બે રીતે દર્શાવી શકશો. એ બે રીતની અંદર પ્રથમ વસ્તુ m0 l0 t1 a1 અધરવાઇઝ m0 l0 t0 q1. રાઈટ? બંને વસ્તુ સાચી છે. આપેલા પરિસ્થિતિઓમાં આપેલા એમસીક્યુમાં કઈ રીતે આપવામાં આવેલું છે એ રીતે પછી આપણે અનુકૂળ બની જવું પડશે. સો ચર્ચામાં આપણે વિદ્યુત ભાર સુધી તો પહોંચી ગયા, પણ હજુ પણ મગજમાં એ જ વસ્તુ છે કે સર વિદ્યુત ભાર છે તો વિદ્યુત ભાર છે કઈ રીતે? સમજો કે મેં તમને એવો આઈડિયા આપી જેમ કે બે પેન છે. એક પેન માટે કદાચ દળ 10 ગ્રામ લઈ લે તો સિમ્પલ વસ્તુ છે કે હું તમને પૂછીશ કે આ બે પેનનો દળ કેટલો છે 20 ગ્રામ. તમે બહુ ઈઝીલી કહી શકશો, પણ આટલું જ ઈઝીલી આપણે કદાચ અત્યારે વિદ્યુત ભાર કેવી રીતે હશે એ મગજની અંદર સેટ નથી કરી ચૂકેલા. સો હવે એને સમજવાનું ચાલુ કરી કે આ વિદ્યુત ભાર હોય કઈ રીતે. ઓકે, સો સમજો કે વિદ્યુત ભાર હોય કઈ રીતે સમજવા માટે આપણે લોકો સૌથી પહેલા પ્રાઇમરી બેઝિક વસ્તુ છે એ જોવાની ચાલુ કરવી પડશે. તમે દરેકને આઈડિયા છે જ આ વસ્તુ, પણ એકવાર ફરી પાછી જોતા આવીએ થોડું ડીપમાં ધીમે ધીમે થોડું સમજ પડતું જશે.
સમજો અહીંયાથી જ આપણે સમજવાના છે કે વિદ્યુત ભાર કઈ રીતે હોય, કોનો નહીં હોય. ક્લિયર? સો એક શબ્દ ન્યુક્લિયસ. હા, ધોરણ 12 સાયન્સની અંદર બીજી ટોપિકની અંદર પરમાણુ અને ન્યુક્લિયસ, આના માટેના પણ પર્સનલ એક ચેપ્ટર છે જેની ચર્ચાઓ ડિટેલમાં ત્યાર પછી જોતા રહેશું. આ જે ન્યુક્લિયસ છે શું છે, આપણી ઇન્ફોર્મેશન પ્રમાણે આપણને આ રીતની માહિતીઓ ખબર છે. એક કેન્દ્રીય ભાગ કે જે કેન્દ્રીય ભાગની અંદર બે પ્રકારની વસ્તુઓ રહેલી હોય છે, એક પ્રોટોન અને એક ન્યુટ્રોન. આ કેન્દ્રીય ભાગની આજુબાજુ કક્ષાઓની અંદર ઇલેક્ટ્રોન ગતિ કરતા હોય છે. તો જો કદાચ માત્ર આટલા કેન્દ્રીય ભાગને જોવામાં આવે તો એ કેન્દ્રીય ભાગ એને આપણે બોલતા છે ન્યુક્લિયસ, અને એની બહાર આ કક્ષાઓમાં જે ઇલેક્ટ્રોન ગતિ કરતા છે આ સમગ્ર રચનાને તમે પરમાણુ બોલી શકશો. ક્લિયર? સો સમજો કે મતલબ કે જે આ સેન્ટરનો ભાગ તમે જોઈ રહેલા છો એ ન્યુક્લિયસ છે, પરંતુ જે આ સમગ્ર વસ્તુ જે ઘટના ઇલેક્ટ્રોનની કક્ષાઓ સાથે પૂરી થાય છે એને આપણે પરમાણુ બોલતા હોઈએ. સર ચર્ચાઓ બધી ક્યાં જાય છે, કાં વિદ્યુત ભાર કાં ન્યુક્લિયસ. હા, એ બધી વસ્તુ કમ્બાઈન થશે, સો માઇન્ડની અંદર ક્લિયર થશે. ઓકે, સો કામ સ્ટાર્ટ કરીએ. સમજો ફોર એક્ઝામ્પલ તરીકે અત્યારે હાલ ન્યુક્લિયસ કે પરમાણુ કોઈ પણ એક વસ્તુને એક્ઝામ્પલ તરીકે સ્ટાર્ટ કરીએ. એક એક્ઝામ્પલ આપણે કયું લઈએ, ઓલરેડી મેં તમને કીધું છે, વાહક. એલ્યુમિનિયમ એક વાહક વસ્તુ છે, તેની ચર્ચાઓને અહીંયા પણ ચાલુ કરીએ. સમજો કે આપણે એક ન્યુક્લિયસ લીધેલું છે અથવા એક પરમાણુ છે, જેને જે રીતે સમજવી તે સમજતા ગયા. ફોર એક્ઝામ્પલ તરીકે જોઈએ એલ્યુમિનિયમ હોય તો આના માટે નેક્સ્ટ ગાડી શું થશે? તમને બધાને ખબર છે કે એલ્યુમિનિયમ માટે Z એનો જે પરમાણુ ક્રમાંક છે એ 13 છે. આ 13 પરમાણુ ક્રમાંક શું ડિસાઈડ કરશે તો કે આ ચર્ચાઓની અંદર નેક્સ્ટ ન્યુટ્રોનને સાઈડ પર રાખતા અહીં એવું કહી શકશું કે એનો જે આ કેન્દ્રીય ભાગ છે એ કેન્દ્રીય ભાગની અંદર ટોટલ 13 પ્રોટોન આવેલા છે, અને એની બહાર જે કક્ષાઓ છે, બહાર કક્ષાઓની અંદર ટોટલ 13 ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે. એ મુજબ એને પણ જોઈએ. ઇલેક્ટ્રોન જનરલી પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન હોય છે. ત્યાર પછીની જે કક્ષા છે રાઈટ, એની અંદર જનરલી 8 ઇલેક્ટ્રોન ગોઠવાતા હોય છે. સો એ 8 ઇલેક્ટ્રોન આપણે અહીં ગોઠવ્યા છે. સો ટોટલ 8 અને 2 કેટલા થયા? 10. જો બાકી છે એ 3 છે. સો એ જે 3 ઇલેક્ટ્રોન છે એ બાહ્યતમ કક્ષાઓમાં ગોઠવાશે. ઓકે, સો ઓવરઓલ અત્યારે એ સમજશું કે એલ્યુમિનિયમ માટે એના સેન્ટરની અંદર 13 પ્રોટોન છે અને બહાર 13 ઇલેક્ટ્રોન છે. રાઈટ, હવે નેક્સ્ટ આગળ વધીએ. તમે આ બધી વસ્તુઓ માટે ટેવાઈ ચૂકેલા છો. પ્રોટોન કેવો છે તો જનરલી તમે અત્યારે માઇન્ડની અંદર પોતે વિચારી શકશો, કારણ કે આ બધું સાંભળી રહ્યા છો અથવા સાંભળી ચૂકેલા છો. સર પ્રોટોન એ ધન લેવામાં આવે અને જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન કેવો છે તો કે સર જે ઇલેક્ટ્રોન છે એને ઋણ લેવામાં આવે. રાઈટ, આ એક પ્રચલિત સંજ્ઞા છે. જનરલી સમજો કે જો પ્રારંભથી જેવું કહેવામાં આવે કે ઇલેક્ટ્રોન નેગેટિવ હતું અને પ્રોટોન પોઝિટિવ હતું તો શું ફેર પડે? કોઈ ફેર નહીં પડે, એક જસ્ટ નામ છે. ફોર એક્ઝામ્પલ તરીકે સમજો કે મારા માટે એક નામ રેડી થયું છે કે મને સાવનસર કીધું, તો સમજો બાય બોર્ન કદાચ મને સાવન નહીં બોલવામાં આવતું ને કંઈ બીજું બોલવામાં આવતું તો ડેટ શું ફેર પડતી? એક જસ્ટ નેમ છે. સો અહીંયા અમુક એવી ક્વોન્ટિટી છે કે જે પોતે પોઝિટિવ તરીકે પોતાનું વર્તન કરશે, પોતાનું કામ કરશે, એને આપણે લીધું છે પ્રોટોનમાં, અને જે નેગેટિવ છે એને આપણે લીધું છે ઇલેક્ટ્રોનમાં. રાઈટ, તો અહીંયાથી માઇન્ડમાં સેટ કરો કે જે પ્લસ અને માઇનસ તમે બોલતા હો તે કોની ચર્ચાઓ છે? અગેન એ પ્રોટોન જે પ્લસ છે અને જે ઇલેક્ટ્રોન માઇનસ છે એ વિદ્યુત ભાર છે, અને આ બંને એ વિદ્યુત ભારના મૂળભૂતો છે. રાઈટ, સો એક સમજવાની નવી વસ્તુ મૂળભૂત વિદ્યુત ભાર શું છે એ ચર્ચાઓને સાથે સાથે જોતા ગયા. સો વિદ્યુત ભાર તરીકે જે આપણે મૂળભૂત વસ્તુ લેવાના છે એ ઇલેક્ટ્રોન અને પ્રોટોન છે, અને આ મૂળભૂત વિદ્યુત ભારને આપણે ઇન્ડિકેટ કરશું E વડે. ઓકે, E એટલે એવું નથી કે ઇલેક્ટ્રોન માટેનો E લખવામાં આવેલો છે, એ મૂળભૂત વિદ્યુત ભાર માટે રિપ્રેઝન્ટ થાય છે E તરીકે. જો એ ઇલેક્ટ્રોન હોય તે મૂળભૂત વિદ્યુત ભાર -E હશે, અને જો એ પ્રોટોન હોય તે વિદ્યુત ભાર +E હશે. સો મતલબ કે મૂળભૂત વિદ્યુત ભારને આપણે રિપ્રેઝન્ટ કરશું E વડે. બંને માટે એનું મૂલ્ય સરખું જ છે, ઇલેક્ટ્રોન માટે પણ અને પ્રોટોન માટે પણ, પરંતુ પ્રોટોન માટે પ્લસ છે અને ઇલેક્ટ્રોન માટે માઈનસ છે. નેક્સ્ટ, હવે એથી તો થોડું સમજવામાં આવે તો સમજો કે અત્યારે હાલ આ ન્યુક્લિયસ અથવા પરમાણુ ઓવરઓલ જો એના માટે મેં તમને સમજાવવા ચાહું કે વિદ્યુત ભાર કેટલો છે. ઓકે, સો સમજતા ગયા.
ટોટલ 13 પ્રોટોન છે. તો 13 પ્રોટોનનો જે વિદ્યુતભાર છે કેટલો થાય? એક પ્રોટોન હોય તો વિદ્યુતભાર E છે. એવા ટોટલ 13 પ્રોટોન છે. રાઈટ. સો આ ટોટલ જે થયો એ પ્રોટોન દ્વારા વિદ્યુતભાર તૈયાર થયો. નેક્સ્ટ આગળ સમજો. ઇલેક્ટ્રોનની ચર્ચા કરીએ તો બહારની જે સેલ છે અથવા તો કે આ ટોટલ જે સેલ છે એની અંદર ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર E છે પણ જનરલી એ માઈનસ લેવો પડે. અને એવા ટોટલ કેટલા ઇલેક્ટ્રોન છે? તો કેવા ટોટલ 13 ઇલેક્ટ્રોન છે. સો 13 થયા. તો આ જે વિદ્યુતભાર રેડી થયો એ ઇલેક્ટ્રોનના લીધે રેડી થયો. સો ઓવરઓલી જો આ પરમાણુની અંદર જોવામાં આવે તો ટોટલ વિદ્યુતભાર કેટલો છે? તો કે પ્રોટોનનો ઇલેક્ટ્રોનનો જો ટોટલ સમ કરવામાં આવે તો ટોટલ ચાર્જ Q જે રેડી થયો એ 0 છે. આ ચર્ચાઓની અંદર મેં ન્યુટ્રોનને કવર નથી કરેલા બીકોઝ એ ન્યુટ્રોન છે પોતે તટસ્થ છે. એ નથી વિદ્યુતભાર ધન ધરાવતા કે નથી વિદ્યુતભાર ઋણ ધરાવતા. સો હાલ જે પરમાણુ છે એ એલ્યુમિનિયમ છે. એ એલ્યુમિનિયમ પરમાણુ માટે જ હાલ આપણને જે વિદ્યુતભાર મળ્યો એ 0 છે. અને 0 છે એનો જ મીનિંગ છે. ફોર એક્ઝામ્પલ તરીકે એક એલ્યુમિનિયમ રોડ હોય તો આ રોડને અત્યારે મેં જ્યારે પકડેલો છે રાઈટ, તો મને કરંટ નથી લાગતો. એનો આ રીઝન છે બીકોઝ એનો હાલ જે ટોટલ વિદ્યુતભાર Q છે એ 0 છે. મતલબ કે એલ્યુમિનિયમ એ પોતે વાહક છે રાઈટ, પણ અત્યારે મેં જો નોર્મલ એને પકડીશ તો મને કરંટ નહીં લાગશે બીકોઝ આ પરિસ્થિતિની અંદર એનો ટોટલ જે વિદ્યુતભાર છે Q બરાબર 0 છે રાઈટ. હવે સમજો કે એનો વિદ્યુતભાર હોય કઈ રીતે. સો કામ સ્ટાર્ટ કરીએ. જ્યારે પણ સમજો કે આ એલ્યુમિનિયમ છે એ એલ્યુમિનિયમની અંદર કોઈક રીતે એનર્જી પ્રોડ્યુસ થશે. એની અલગ અલગ ઘટનાઓ છે એ આગળથી પણ કરીશું. તો એ એલ્યુમિનિયમ પોતાની બાહ્યતમ કક્ષામાં રહેલા આ 3 ઇલેક્ટ્રોનને ઘુમાવશે રાઈટ. સો જે એલ્યુમિનિયમ છે એના માટે એની જે બાહ્યતમ કક્ષા, જનરલી આ બાહ્યતમ કક્ષાને વેલેન્સ કક્ષા કહેવામાં આવતી હોય છે અને એની અંદર જે રહેલા ઇલેક્ટ્રોન છે ને વેલેન્સ ઇલેક્ટ્રોન કહેવામાં આવતા હોય છે. તો એ જે બાહ્યતમ કક્ષામાં રહેલા વેલેન્સ ઇલેક્ટ્રોન છે 3 ઇલેક્ટ્રોનને જો ઘુમાવી દેશે રાઈટ, તો હવે પછી પરિસ્થિતિ સમજો કે થશે શું. તો જો વેલેન્સના 3 ઇલેક્ટ્રોન છે એ 3 ઇલેક્ટ્રોનને ઘુમાવવામાં આવે. સો હવે પછીની શું પરિસ્થિતિ તૈયાર થશે એ થોડું ચેક કરવા પ્રયત્ન કરીએ. સમજો કે જો વેલેન્સના 3 ઇલેક્ટ્રોન ઘુમાવી દેવામાં આવે, પ્રોટોન ઘુમાવેલા નથી, સો હવે પછીનો વિદ્યુતભાર કેટલો હશે? સો ચેક કરીએ કે હવે પછી વિદ્યુતભાર ટોટલ પ્રોટોન કેટલા છે? પ્રોટોન તો હજુ પણ ન્યુક્લિયસની અંદર છે. સો એક પ્રોટોન માટે E આવે. એવા 13 પ્રોટોન હોય તે 13 E થયું. નેક્સ્ટ ગાડી એને 3 ઇલેક્ટ્રોન ઘુમાવેલા છે તો એક ઇલેક્ટ્રોન માટે -E આવશે. જસ્ટ ચેક આઉટ. હવે એના પાસે અંદર માત્ર જે ઇલેક્ટ્રોન બાકી હશે 10 હશે. સો હવે જે ઇલેક્ટ્રોનની સંખ્યા છે 10 છે અને ઓવરઓલ જો આ રીતે તમે વિદ્યુતભાર ગણવા જાઓ તો આઈડિયા આવશે કે 13E માંથી જો 10E નીકળી જશે તો જે આન્સર બચશે એ આવશે 3. એટલે કે એના પાસે 3E જેટલો વિદ્યુતભાર હશે. અહીંયા 3E પ્લસ આવ્યો છે. આ પ્લસ આવ્યો એ ફરી પાછો કનેક્ટ થાય છે. સમજો આપણે આવું કંઈક ભણીને આવેલા છે. જ્યારે પણ બે પદાર્થો હોય ત્યારે જે પદાર્થ ઇલેક્ટ્રોન ઘુમાવે છે એને આપણે પ્લસ સાઇન આપતા હતા. યાદ કરો એલ્યુમિનિયમ માટે એલ્યુમિનિયમ +3 લખતા હતા. અને એવી રીતે જો કદાચ કોઈ ઇલેક્ટ્રોન મેળવતું હોય, ફોર એક્ઝામ્પલ તરીકે સમજો સિમિલર સાઈડ ઉપર મેં ક્લોરીનની વાત કરી તે ક્લોરીન માટે તમે Cl- લખો છો. સો સેમ વસ્તુ બીકોઝ એ એક ઇલેક્ટ્રોન મેળવે છે તો મેળવે છે તો આપણે કેવો લખો? માઈનસ લખો. સો એ જ વસ્તુ અહીંયા પણ પ્રૂવ થઈ છે. જો ચેક કરીએ એલ્યુમિનિયમે ઇલેક્ટ્રોન ઘુમાવ્યા સો ફાઇનલી ઇલેક્ટ્રોન ઘુમાવવાના લીધે એનો જે વિદ્યુતભાર રેડી થાય છે 3. આ પોતે પોઝિટિવ વેલ્યુ છે એટલે કે પોતે ધન તૈયાર થયો. સો અહીંયાથી ફરી પાછું નીચે આપણને એક નાની ઘટના મળે છે કે જો ઇલેક્ટ્રોન ઘુમાવવામાં આવે તો ઇલેક્ટ્રોન ઘુમાવવામાં આવે ત્યારે એ પોતે કેવો ચાર્જ થશે? તો ઇલેક્ટ્રોન જ્યારે ઘુમાવવામાં આવે ત્યારે એ પદાર્થ પોતે જે છે એ પદાર્થ પોતે ધન વિદ્યુતભારી બનશે. અને સિમિલર સાઈડ ઉપર ચેક કરીએ કે જો કદાચ ઇલેક્ટ્રોન મેળવવામાં આવે, હવે સિમ્પલ વસ્તુ તમને આઈડિયા આવી જશે, બહુ સાબિતીમાં જતો નથી. સમજો કે ઇલેક્ટ્રોન મેળવશે આ સંખ્યા વધશે, આ સંખ્યા વધશે તો આન્સર આનો નેગેટિવ એડી થશે. સો સિમ્પલ વસ્તુ છે કે જો ઇલેક્ટ્રોન મેળવશે તો ત્યારે જે પદાર્થ છે એ પોતે ઋણ વિદ્યુતભારી થશે. સો
અહીંયા સુધી આ ચર્ચાઓ રહેશે. હવે તમારા માઇન્ડમાં થોડું ક્લિયર થશે કે પદાર્થ ઉપર વિદ્યુતભાર હોય કઈ રીતે, રાઈટ. સો જનરલી કોઈ પણ પદાર્થ એલ્યુમિનિયમનો તમે કોઈ વાહક લેશો, શરૂઆતમાં તમને કરંટ નથી લાગતો અને બેઝિક સિદ્ધાંત હતો અને ત્યારે એનો વિદ્યુતભાર 0 હતો. પણ એ જ વસ્તુની અંદર જો ઇલેક્ટ્રોન ગુમાવવામાં આવેલા હશે ત્યારે ઇલેક્ટ્રોન ગુમાવ્યા પછી એનો એક વિદ્યુતભાર હશે, જે ગુમાવશે તેનો વિદ્યુતભાર પ્લસ હશે અને જે મેળવશે તેનો વિદ્યુતભાર માઈનસ હશે. સો ચર્ચાઓ અહીંયા સુધી રહેશે. સાથે સાથે ચર્ચાઓમાં આગળ વધીએ તો કન્ફ્યુઝન માઇન્ડમાં હજુ રેડી થતું હશે. સેવા ઈ છે શું? સો અગેન એકવાર કહું છું, ઈ એ મૂળભૂત વિદ્યુતભાર છે. મૂળભૂત વિદ્યુતભાર ઈ છે. હવે થોડું કામ સ્ટાર્ટ કરીએ. આ જે મૂળભૂત વિદ્યુતભાર ઈ છે, આ ઈ નું જે મૂલ્ય છે એ મૂલ્ય છે 1.6 10⁻⁻19 અને જે વિદ્યુતભાર એનો એકમ આપણે લખતા છે કુલમ. સો મૂળભૂત વિદ્યુતભાર ઈ ઇલેક્ટ્રોનનો લેવ કે પ્રોટોનનો લેવ એની વેલ્યુ 1.6 10⁻⁻19. આજે થોડું હોમ સ્ટડી આપું છું, પ્રયત્ન કરો, રિસર્ચ કરો કે કેમ આ ઈ ની વેલ્યુ 1.6 10⁻⁻19 છે. અગેન એકવાર રિપીટ કરું છું, ફ્રી છો, ઘરે છો, પ્રયત્ન કરો, રિસર્ચ કરો, આ ઈ ની વેલ્યુ કેમ 1.6 10⁻⁻19 કુલમ છે, રાઈટ. એને આપણે આના પછીના વિડિયોની અંદર ચર્ચામાં લેતા રહેશું. સો આ મૂળભૂત વિદ્યુતભાર એ ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર છે અને સાથે સાથે એક વસ્તુ બીજી પણ કંઈક માઇન્ડમાં આવશે. સેવા બે રીતે આવતું છે, ઇલેક્ટ્રોન માટે ઋણ આવતું છે અને જે પ્રોટોન છે એના માટે તો કે ધન આવતું છે. થોડો અજુગતો સવાલ છે, થોડો હસવાનો એવો સવાલ છે, પણ એક શું કોણ ડિસાઈડ કર્યું હશે ને? કોઈ એકાદ વ્યક્તિ હશે કે જેણે ડિસિઝન લીધું હશે કે ભાઈ ઋણ તો કે ઇલેક્ટ્રોન માટે અને ધન તો કે પ્રોટોન માટે. હા, એના માટે પણ એક વ્યક્તિ જવાબદાર છે, અમેરિકન સાયન્ટિસ્ટ બેન્જામિન ફ્રેન્કલિન. એમના અભ્યાસો દ્વારા ત્યાર પછી એમના દ્વારા ડિસિઝન તૈયાર કરવામાં આવ્યું હતું કે આપણે લોકો અહીંયાથી નેક્સ્ટ ઇલેક્ટ્રોન અથવા તો જે ગુમાવે છે જે મેળવે છે એના માટે ઋણ લેશું અને પ્રોટોન એટલે કે જે ગુમાવે છે એના માટે વિદ્યુતભાર ધન લેશું. સો આ થઈ બેઝિક ચર્ચાઓ વિદ્યુતભાર માટેની. ઓકે, સો બોર્ડ ઉપર દરેક વસ્તુ લખી છે, તમે સ્ક્રીનશોટ લઈ શકશો અને જે નોર્મલ માહિતીઓ છે એને તમે લોકો એઝ એક નોટ તરીકે પ્રિપેર કરી શકશો. જનરલી એક પીડીએફ બનાવવામાં આવશે, એ પીડીએફ તમને મોકલી આપવામાં આવશે. એ પીડીએફ ની અંદર જેટલા પણ કોઈ થીસીસના મુદ્દાઓ છે અંદર જે કવર કર્યા છે એ તમને સાથે સાથે મળતા રહેશે. સો એક સ્ક્રીનશોટ